हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલોર તરફથી. હરે કૃષ્ણ માતાજી. પ્રણામ. हरे कृष्णा माताजी दंडवत प्रणाम। હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે પ્રભુજી. હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુજી. હરે કૃષ્ણ प्रणाम। હરે કૃષ્ણ દિવ્યેશ પ્રભુજી, માનસી માતાજી, આરતી માતાજી, કૃષ્ણ કૃપાલયા પ્રભુજી. હરે કૃષ્ણ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત. હરે કૃષ્ણ હરે માતાજી. કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અને જે લોકો हरे कृष्णा પ્રભુ हरे અને જે कृष्ण। લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે અને ચેટ બોક્સમાં પણ બધાએ હરે કૃષ્ણ. સૌને હરે કૃષ્ણ. हरे कृष्ण माताजी प्रणाम। હરે કૃષ્ણ. સાદર પ્રણામ હર્ષલ માતાજી. હરે કૃષ્ણ. ચલો વેલકમ. આજે આપણે અધ્યાય 11 ની ચર્ચાઓ કરીશું. તો ચાલુ કરીએ આપણે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને, અને આપણે મંગલાચરણથી શરૂઆત કરીએ મંગળતાની કામના સાથે. બરાબર.
श्री श्री राधा गोविंद की जय। श्रीला प्रभुपाद की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा हरे कृष्ण कृष्णा कृष्ण कृष्ण हरे कृष्णा हरे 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 राम राम हरे राम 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 हरे राम हरे। हरे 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 कृष्णा हरे हरे कृष्ण जय माता जी दंडवत कृष्ण। कृष्णा। हरे दंडवत कृष्णा। प्रणाम माता जी। सादर हरे प्रणाम आपने। હરે કૃષ્ણ આજે આપણે સૌ ભેગા થયા છે અધ્યાય 11 ની ચર્ચાઓ કરવા માટે। અત્યાર સુધી આપણે 1 થી લઈને 10 ચેપ્ટર સુધી વાતો કરી, હા ને, એની ચર્ચાઓ કરી ભગવદ્ ગીતાના 1 થી 10 ચેપ્ટર સુધી। એના અંદર આપણે ગઈકાલે 10મા અધ્યાયની વાત કરી। 10મા અધ્યાયનું નામ શું હતું? વિભૂતિ યોગ વિભૂતિ વિભૂતિ યોગ, ઐશ્વર્ય બરાબર? ભગવાનનું ઐશ્વર્ય હા, હે ને, ભગવાન પરમેશ્વરનું ઐશ્વર્ય વિભૂતિ યોગ, જેના અંદર ભગવાને આપણને એમનું ઐશ્વર્ય બતાવ્યું, એમની વિભૂતિઓ બતાવી, બરાબર ને? તો ગઈકાલે શું બતાવી હતી કે આપણને સંભળાવી હતી ભગવાને? થિયરી હતી માતાજી, આજે પ્રેક્ટિકલ હા, એ એટલે સંભળાવી ગઈકાલે, હા, એને થિયરી ગઈકાલે ભગવાને અર્જુનને કીધું તું સાંભળ, બરાબર, મારી વિભૂતિઓને સાંભળ। આ તો મતલબ આમ તો ઘણું બધું છે, મારું અનંત છે, પરંતુ આ અંશ માત્ર છે, જે મુખ્ય છે એ હું તને કહું છું, હે ને, એવું સાંભળવા કીધું તું। અને આજે ભગવાન આપણને શું કરશે? એ પ્રેક્ટિકલ કરીને બતાવશે કે હા જો, બરાબર। એટલા માટે આજે આપણને વિશ્વરૂપ દર્શન, હે ને, આજે આપણને ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન ભગવાન આજે આપણને બતાવવા જઈ રહ્યા છે, હે ને। તો મારો તમને પ્રશ્ન છે, એકચ્યુઅલમાં આ પ્રશ્ન આપણે આગળ પણ લઈ લીધો છે, બરાબર ને? એના પહેલા ભગવાને એક મિની વિશ્વરૂપ બતાવ્યું છે। કોને બતાવ્યું હતું? માતાજી જયારે યુદ્ધ થવાનું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આખર એક છેલ્લો ઉપાય કર્યો, એ પોતે શાંતિદૂત બનીને ગયેલા હતા દુર્યોધન પાસે। ત્યારે એ દુર્યોધન માનેલો નહીં હતો। છેલ્લે ભગવાને એમ કીધું કે છેલ્લે 5 ગામો આપી દે ભાઈઓને નાના નાના। તો પણ પછી દુર્યોધન એમ કહી દીધું કે હું તો એક સોય પડે એટલી પણ જગ્યા આપવા માટે તૈયાર નથી। પછી દુર્યોધને કીધું કે હવે ચાલાને આવ્યા છે અને બાંધી દો। પછી ભગવાન એમને મિની વિરાટ રૂપ બધાના દર્શન કરાવ્યા, પણ એ હરી બોલ, ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન રોકી નહીં શક્યા। હરી બોલ, બરાબર ને? તો ભગવાને આની પહેલા મિની વિશ્વરૂપ દર્શન બતાવ્યું છે, બરાબર। અને હવે અત્યારે જે વિરાટ રૂપ જે બતાવવાના છે, એ તો અત્યાર સુધીમાં કોઈને નથી બતાવ્યું, બરાબર। એના પહેલા ગઈકાલે ભગવાને કીધું હતું કે આ જે દર્શન જે છે, ભગવાનની વિભૂતિઓ છે, ઐશ્વર્ય છે, શું ભગવાન બધાને બતાવે છે? તો કોને બતાવે? એના પરમ ભક્ત હોય છે।
પરમ ભક્ત હોય તેને, બરાબર. પરમ ભક્ત તો ઘણા બધા. એક વર્ડ વાપર્યો છે ભગવાને અર્જુનજી માટે. કયો શબ્દ હતો એ? સખા. પ્રિય માનાય. પ્રિયમાણાય. માણાય. પ્રિયમાણાય. હરી બોલ, પ્રિયમાણાય. બરાબર. પ્રિય માણાય, મારો પ્રિય મિત્ર છે, પ્રિય સખા છે, બરાબર. પ્રિય, ભગવાનના પ્રિય બનવું હોય હે ને, તો આપણે એના માટે કેટલું બધું કરવું પડે. તો અર્જુનજી તો ભગવાનના પરમ ભક્ત છે. પ્રિય માણાય, ભગવાન એને પ્રિય માણાય કે છે, તું મારો પરમ મિત્ર છે એટલા માટે, હે ને. અને આગળ પણ ભગવાને અર્જુનજી માટે કયો વર્ડ યુઝ કર્યો તો? મારી ઈર્ષા કરતો નથી. અનસૂયવે. અનસૂયવે. અનસૂયવે, બરાબર ને. તો આ બધા લક્ષણો છે ભગવાનને પ્રિય બનવાના, બરાબર ને. અનસૂયવે, ઈર્ષા નથી કરતો, શરણાગતિ થઈ જવું, બરાબર એમ. અને ભગવાનને જે ગમે તે આપણે કરવાનું. પ્રિય મનાય. આપણે કોઈ મતલબ ભૌતિક જગતમાં પણ આપણે કોઈકનું પ્રિય બનવું હોય તો આપણે શું કરીએ એના માટે? એને કામ કરી દેવા પડે બધા. એને ગમે એવું કામ કરી દેવું પડે ને, બરાબર. અત્યારે ઘરના અંદર, ગૃહસ્થીના અંદર માતાજી પ્રભુજી હોય, બરાબર ને. માતાજી એવું કે ના હું આ કહું, ભલે ને માતાજી પછી જાડા હોય તો પણ એમને જાડા છે એવું કોઈ ગમતું ના હોય તો એ પ્રભુજી કેવું પડે, ના ના તું તો બહુ પાતળી છે, કેવું પડે ને એવું, હે ને. કેમ? કારણ કે એનું પ્રિય બનવાનું છે, બરાબર. તો એટલે એને જે ગમે છે ને એ વસ્તુ આપણે કરવી પડે, તો આપણે એના પ્રિય બનીને રહીશું. તો આપણે જે વ્યક્તિના પ્રિય બનીને રહીશું ને, તો એ વ્યક્તિ આપણને એની પાસે જે કાંઈ પણ છે ને એ બધું જ આપણને આપશે, બરાબર ને. તો અહીંયા આગળ ભગવાન પણ એમનું જેટલું પણ એમની પાસે છે એ બધું જ આપણા માટે, ભગવાનનો પ્રેમ આપણા માટે આમ શું કહેવાય, ભગવાન આમ ખોલીને બેઠા છે કે લો તમે લઈ લો. પરંતુ આપણી પાસે એટલી ક્વોલિટી નથી, તો આપણે અર્જુન જેવી ક્વોલિટી ડેવલપ કરવાની છે, બરાબર ને. અર્જુનજી પાસે જેવી ક્વોલિટી હતી એવી આપણે કરીશું તો આપણે પણ ભગવાનના પ્રિય માણાય બની શકીએ છીએ. અને જે પ્રિય માણાય હોય છે, ભગવાનના પ્રિય હોય છે, એને જ ભગવાન એમની આ બધી અંતરંગ શક્તિઓ, બરાબર ને, ભગવાનની વિભૂતિઓ, ભગવાનનું ઐશ્વર્ય એ બતાવે છે. 9મા અધ્યાય સુધી આવી જવું એનો મતલબ એવું કે આપણે અર્જુનજી જેવી કેટેગરી ડેવલપ કરવા માટે આગળ વધવાની ઈચ્છા આપણી છે, બરાબર ને. આ તો આચાર્યોના આશીર્વાદથી, આચાર્યોની કૃપાથી આપણને આ બધું જાણવા મળે છે, પરંતુ ઓરિજિનલી આપણે એમના જેવી ક્વોલિટી છે ડેવલપ કરવી જોઈએ, બરાબર. એના પહેલા પણ આપણને દુર્યોધનને પણ બતાવ્યું, અને આગળ આપણે આ વાત કરીએ યશોદા માતાજીને પણ એક બ્રહ્માંડ સ્વરૂપ બતાવ્યું હતું, બરાબર. તો હવે આજનો જે 11મો અધ્યાય છે, વિશ્વરૂપ દર્શન, બરાબર ને. ભગવાનનું જે આ ભૌતિક જગતના અંદર કેવી રીતે વ્યાપીને બેઠા છે ને, વિશ્વરૂપ દર્શન, હે ને. તો એ આપણે આગળ 5મા અધ્યાયના અંદર આપણે જોયું હતું ને, ભગવાનનું જે ગોલોક ચાર્ટ આપણે જોયો હતો, એ ગોલોક ચાર્ટ આપણે જસ્ટ ખાલી એમ જોયો હતો. આજે અર્જુનજી એ બ્રહ્માંડના અંદર ભગવાન કઈ રીતે છે ને એ બધું જ આજે એમની આંખેથી જોશે, બરાબર. તો જોઈએ આપણે આ અધ્યાયને આપણે ટોટલ 6 ભાગમાં વિભાજિત કર્યો છે. વિરાટ સ્વરૂપ બતાવવાની અર્જુનજીની વિનંતી છે કે કેમ મારે વિરાટ સ્વરૂપ જોવું છે, એના પણ કારણો છે કે કેમ અર્જુનજી કહે છે કે મને વિરાટ સ્વરૂપ જોવું છે. એના પછી ભગવાન કૃષ્ણ તેમના વિરાટ સ્વરૂપનું વર્ણન કરે છે. એના પછી સંજય અર્જુનની દ્રષ્ટિનું વર્ણન કરે છે. પછી અર્જુનના જોવાનો અનુભવ, પછી કૃષ્ણનો જવાબ મારું સાધન બનો, બરાબર. અને છેલ્લે અર્જુનની પ્રાર્થના. તો આ અધ્યાયના અંદર કદાચ 2-3 વાર અમુક વસ્તુ છે ને રિપીટ થશે. કેમ? કારણ કે સૌથી પહેલા ભગવાન બતાવે છે, એના પછી સંજયજી વર્ણન કરે છે, અને એના પછી અર્જુનજી છે પોતાનો અનુભવ શેર કરે છે, બરાબર. તો એક જ વસ્તુ ઘણી બધી વાર અહીંયા આગળ રિપીટ થશે, હે ને. તો આપણને કદાચ એવું થાય કે આ તો શું એકનું એક હમણાં આગળ તો આવ્યું હતું, હે ને. પરંતુ અહીંયા આગળ ત્રણેય વ્યક્તિઓ પોતપોતાની રીતે ડિસ્ક્રાઇબ કરી રહ્યા છે, એટલા માટે પહેલા ભગવાન, પછી સંજયજી, અને એના પછી અર્જુનજી છે, એમનો અનુભવ પણ જણાવવાના છે. તો અહીંયા આગળ અર્જુનજી કહે છે કે આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. કોણ કે છે? અર્જુનજી કે છે. શું કે છે? ભગવાને 3 ગુહ્ય સત્ય આપ્યા. કયા કયા? અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો અહીંયા આગળ ભગવાને એમને જાણ કરી. કયા કયા ગુહ્ય રહસ્ય હતા? બોલો. 3 ગુહ્ય સત્ય કયા કયા છે? મારો અવાજ આવે છે ને? હા માતાજી, આવ્યું. આપણા શરીરમાંથી આત્મા છીએ. પછી ભગવાન કોણ છે? અને ભગવાન જોડે આપણો શું સંબંધ છે? સંબંધ છે, બરાબર. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ,
બરાબર. આ ગુહ્ય રહસ્ય અત્યાર સુધીમાં ભગવાને આપણને કીધા. તો આ જાણીને અર્જુનજી એવું કહે છે કે આપે જે મને અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયનો જે ઉપદેશ આપ્યો ને, એ જોઈને હવે મારો મોહ શું થયો છે? દૂર થઈ ગયો છે. એકચ્યુઅલી આપણા માટે થઈ રહ્યું છે. બરાબર. એના પછી કહે છે, પ્રાર્થના કરે છે કે હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો પણ અનુભવ કર્યો છે. બરાબર. એટલે આગળ આપણે જોઈ ગયા ને, આપણે શું કહેવાય, ગોલોક ચાર્ટના અંદર ભગવાનનું ઉત્પત્તિ 7મા અધ્યાયથી આપણે અત્યારે આ જોતા આવ્યા છે. 7મો અધ્યાય, 9મો અધ્યાય, 10મો અધ્યાય, એના અંદર ભગવાન કહે છે કે હું જ દરેક વસ્તુ મારામાંથી ઉત્પન્ન થાય છે. બરાબર. બધાનો નાશ પણ હું જ કરું છું. એટલા માટે અહીંયા ગાડી કે છે ઉત્પત્તિ અને લય વિશે એમના વિશે સાંભળ્યું અને એના પછી અક્ષય મહિમાનો અનુભવ પણ અર્જુનજી અહીંયા ગાડી કર્યો છે. બરાબર. પછી કહે છે કે હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણેના આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતે પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપને એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. બરાબર. તો અહીંયા ગાડી અર્જુનજી ભગવાનને કહે છે, અર્જુનજીને તો બધી ખબર છે અત્યાર સુધી કે ભગવાન આ બધી જ વસ્તુમાં કેવી રીતે પ્રવેશ કરેલા છે. ભગવાન કોણ છે, એમનાથી જ બધું આવે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે મારી સામે ભગવાન કૃષ્ણ છે એ જ ભગવાન છે. બધું અર્જુનજીને ખબર છે. તેમ છતાં અહીંયા ગાડી એમને રિક્વેસ્ટ કરે છે કે તમે તમારું વિરાટ સ્વરૂપ બતાવો. શું કારણ હશે અર્જુનજીનું? બોલો, કેમ એવું પૂછે છે? બાકી અત્યાર સુધી 10મા અધ્યાયના શરૂઆતમાં પણ આપણને ખબર છે, અર્જુનજીએ કીધું છે કે હે ને કે હું તમે જ છો ભગવાન, એ મને ખબર છે. પછી છેલ્લે એવું પણ કે છે કે હા, મેં જેટલું પણ જ્ઞાન છે, બરાબર, નારદ ને અસિત ને દેવલો એ બધું પણ એવું જ કે છે કે ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. તો આ બધું જાણી ગયા પછી પણ એમને વિશ્વરૂપ દર્શન કરવાની શું જરૂર પડી? કોઈ આઈડિયા? હરે કૃષ્ણ માતા. આપણા જેવા મનુષ્યને બતાવવા માટે. ભવિષ્યની અંદર કોઈ માણસો કે આ તો બધા ખોટા માણસો હતા, એટલે ભગવાન હતા નહીં, એવી રીતે વાતો થાય એના માટે ભગવાનની સાબિતી થાય એના માટે અર્જુન આ માટે માગે છે. ઓકે. ભવિષ્યમાં કોઈ દેવતા ના બની બેસે કે હું ભગવાન છું એવું ના કહી બેસે, એના માટે પ્રમાણ આપવા માટે. ઓકે. પછી બીજું શેના માટે? અર્જુનજીનો વિશ્વાસ વધારવા માટે. અર્જુનજીનો વિશ્વાસ વધારવા માટે. ઓકે. પછી અને 3 કારણ છે. ત્યાં જે લોકો હાજર નહોતા એ લોકોની સાબિતી માટે. એ લોકોની સાબિતી માટે, મતલબ કે આપણા જેવા લોકો માટે. બરાબર. આપણે ત્યાં આગાડી ન હતા. બરાબર ને, એટલા માટે. તો અહીંયા આગળ કહે છે કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપ દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. અહીંયા ગાડીથી આપણે શું શીખવા જેવું છે? અર્જુનજી પાસેથી આપણે રિક્વેસ્ટ કરતા શીખવાનું છે કે જો હું તમારો અધિકારી લાગતો હોઉં ને ભગવાન, તો જ. બરાબર. આપણે તો જ્યારથી ભક્તિમાં આવીએ છીએ, માળા કરતા થઈ ગયા, સવારે મંગલાવૃત્તિમાં ઉઠતા થઈ ગયા, પછી ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાતા થઈ ગયા, ભોગ લગાવતા થઈ ગયા, પછી તો આપણાને એવું થાય કે ઓ ભગવાન તો આપણા જ છે ને, આપણા મિત્ર છે. ભગવાન આપણા મિત્ર માને કે ના માને, આપણે ભગવાનને પોતાના શું કહેવાય, મિત્ર શું, પણ આપણે ભગવાનને પોતાના દાસ બનાવી દઈએ. હે ને કે ભગવાન જો શું કહેવાય, હું તમારા માટે આટલું કરું છું ને તમારે આટલું તો કરવું જ પડશે. હું આજે અત્યારે અહીંયા બહાર જાઉં છું, તમારે મારું ધ્યાન રાખવું પડશે, તમારે મારા આ ઘરવાળા લોકોનું ધ્યાન રાખવું પડશે, તમારે આમ કરવું પડશે. બરાબર ને. આપણે શું કરે છે? ભગવાનને રીતસરના ઓર્ડર આપીએ છીએ. પરંતુ અહીં અગાડી અર્જુનજી છે ભગવાનના એવું છે કે નિત્ય પાર્ષદ છે, એમના ભક્ત છે, પરમ ભક્ત છે. તેમ છતાં કેટલી વિનમ્રતા પૂર્વક ભગવાનને પ્રાર્થના કરે છે કે જો હું તમને એનો અધિકારી લાગતો હોઉં, તો એના લાયક લાગતો હોઉં, તો તમે મને કૃપા કરીને આ દર્શન આપો. બરાબર. અને આપણે તો આપણે મતલબ થોડી ઘણી ભક્તિ કરતા હોય ને, અને ભક્તિ કરતા કરતા આપણી લાઈફમાં થોડા ઘણા પ્રોબ્લેમ ચાલુ થઈ જાય, કે આપણા પ્રિય કોઈ સ્વજન હોય એ જતા રહે, કે આપણને મનગમતી વસ્તુઓ આપણને ના મળે, કે આપણી ઈચ્છા વિરુદ્ધ કશું થઈ જાય, તો આપણે ભગવાનને જ કોસીએ છીએ કે મેં તો તમારી આટલી ભક્તિ કરી, તો તમે મને શું કર્યું, શું મળ્યું તમારી ભક્તિ કરવાથી? એના કરતા તો એવા લોકો સારા કે રોજ તમારા માટે તો હું 2-4 કલાક બગાડું છું, તમારી સાથે આટલી ભક્તિ કરું છું, આટલું કરું છું, બીજા લોકો કાંઈ નથી કરતા, તો પણ એ લોકો કેટલા સુખી છે, એમની સાથે તો કઈ ખરાબ નથી થતું. હે ને. આપણે ભગવાનને કોસીએ છીએ. એ વખતે જોયા છે આવા ઘણા બધા પ્રેક્ટિકલ વ્યક્તિઓ. મેં મારી લાઈફમાં એવા ઘણા બધા લોકો જોયા છે જે
પહેલા તો ભગવાનના મંદિરે જતા હોય, ભગવાનની પૂજા કરતા હોય બધું, પણ એમની સાથે એવું કંઈક ખરાબ થાય ને કે મારા પિતાજીનું અવસાન થયું, મારા પિતાજી મારી લાઈફમાં વન એન્ડ ઓનલી એક જ વ્યક્તિ હતા, એમનું અવસાન થઈ ગયું એટલે હું ભગવાનને નથી માનતા. કેમ? તો કે ભગવાને મારી સાથે જ કેમ આવું કર્યું? હું તો એમની એટલી ભક્તિ કરતો હતો, એમને ખબર હતી કે મારા પિતાજી છે મારી પાસે, તો પછી એમને મારી સાથે મારા પિતાજીને એમને લઈ કેમ લીધા? બરાબર ને? આવા આપણે ભગવાનના ઉપર દોષારોપણ કરતા હોઈએ છીએ. તો અહીંયા ગાડી આપણે અર્જુનજી પાસેથી શીખવા જેવું છે, હે ને? કેટલી બધી વસ્તુઓ અહીંયા ગાડી અર્જુનજી આપણે જોઈએ ને કે પાંડવો છે, તો પાંડવોની લાઈફ જે છે એ પણ શું કહેવાય, એકદમ ઈઝી સ્મૂથ વાળી લાઈફ નથી, હે ને? દરેક પડે ક્ષણે ક્ષણે એ લોકોને ઘણા બધા કષ્ટ આવ્યા છે, અને એની સાથે ભગવાન એમની સાથે હતા, પરંતુ એના અંદર પણ એમને ક્યારેય ભગવાનને છોડ્યા નથી. એમને હંમેશા ભગવાનને વિનમ્રતાપૂર્વક એમને પ્રાર્થનાઓ કરી છે, બરાબર, અને એમને આભાર વ્યક્ત કર્યો છે. જ્યારે આપણે, હે ને, તો આપણે અહીંયા ગાડી અર્જુનજી પાસેથી એ શીખવાનું છે વિનમ્રતા, હે ને, કે ભગવાનની આપણે ભક્તિ કરીએ છીએ, આપણા સ્વામી છે, બરાબર. 9મા અધ્યાયના અંદર આપણે જોઈ ગયું કે આપણો ને ભગવાન સાથેનો સંબંધ શું છે, તો એ આપણા સ્વામી છે ને આપણે એમના નિત્ય દાસ છે, બરાબર. તો દાસે હંમેશા સ્વામીને વિનમ્રતાપૂર્વક એમની સાથે વર્તવું જોઈએ, એમને પ્રાર્થનાઓ કરવી જોઈએ. તો અહીંયા ગાડી કહે છે કે હું તમને એનો લાયક લાગતો હોય ને તો આપણા એ અનંત વિશ્વરૂપના દર્શન તમે મને આપો, બરાબર. તો અહીંયા ગાડી આપણે જે પ્રશ્નના અહીંયા ડિસ્કશન કર્યું હોય કે અર્જુનજી તો પહેલેથી ભક્ત છે, તેમ છતાં વિશ્વરૂપ જોવા શા માટે માંગતા હતા, એના અંદર તમે લોકોએ ખૂબ સારા જવાબ આપ્યા, બરાબર ને? એના અંદર 3 જવાબ તમારા સાચા છે, કે અર્જુનના વિશ્વાસને વધારવા, જે લોકો ત્યાં હાજર નથી તેના માટે પ્રમાણ, અને જે ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. તો અહીંયા ગાડી છે કે અર્જુનના વિશ્વાસને વધારવા કેવી રીતે? તો અર્જુનને તો ઓલરેડી ભગવાન પાસે વિશ્વાસ હતો જ, બરાબર, કે આ ભગવાન જ છે, પરંતુ હવે અર્જુનજી જે છે, બરાબર, એમને તો ખબર પડી ગઈ કે આ ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, પરંતુ બીજા લોકો એવા છે કે જેમને થિયરી કહેશે ને કે ભગવાને તો ભાઈ 10મા અધ્યાયમાં આવું કીધું છે કે હું જ પર્વતોમાં મેરું છું ને કાલોમાં હું આ છું, એ બધું ભગવાને કીધું છે, પરંતુ આપણા જેવા મૂર્ખ લોકો એ માનશે નહીં. એટલા માટે ભગવાનને રિક્વેસ્ટ કરે છે કે તમે મને એ બતાવો પ્રેક્ટિકલ, તો હું લોકોને કહીશ. એટલે પ્રચારનું એક માધ્યમ બને, બરાબર ને? પ્રચાર માટેનું એક અહીંયા ગાડી એ વસ્તુ અહીંયા ગાડી ભગવાન એમની પાસે આપે, બરાબર, મટીરિયલ આપે, હે ને? કે પ્રચાર માટે આપણે કંઈક પણ કરવું હોય તો એનું મટીરિયલ જોઈએ ને, તો એ મટીરિયલ પ્રોવાઈડ કરવા માટે અહીંયા ગાડી અર્જુનજી કહે છે કે મારો વિશ્વાસ વધારવા, પછી જે લોકો ત્યાં હાજર નથી ને તેના માટે પ્રમાણ, કે આપણા જેવા લોકો, બરાબર ને? કે 10મા અધ્યાયમાં થિયરી તો કહી દીધી, પરંતુ કરીને બતાવો, હે ને? એટલા માટે આપણે જયારે સ્કૂલમાં એવી રીતે હોય ને, તો આપણે સાયન્સના ક્લાસ હોય ને, તો સાયન્સના ક્લાસમાં તો શું હોય, પહેલા પ્રેક્ટિકલ ભણાવે આપણને, અને અઠવાડિયાનો એક દિવસ હોય, એક દિવસ ફિક્સ હોય કે આ પીરિયડ તમારો આવે ને એટલે ત્યાં એ દિવસે તમારે પ્રેક્ટિકલ કરવા જવાનું. તો થિયરી ભણેલા હોય ને એ દિવસે આપણે પ્રેક્ટિકલ કરવા જવાનું ત્યાં, બરાબર. તો એવી જ રીતે 10મા અધ્યાયના અંદર ભગવાન એમને થિયોરિટિકલ નોલેજ આપી દીધું, પરંતુ 11મા અધ્યાયના અંદર શું કર્યું છે? પ્રેક્ટિકલ નોલેજ. કેમ? કારણ કે આપણાને થિયરીમાં ટપ્પો પડતો નથી, આપણને ખબર ના પડે ને કે સાયન્સના અંદર કે ભાઈ શું કહેવાય, આવી રીતે જે પેલા ખબર છે આપણે સાયન્સના અંદર બધા પ્રયોગો આવતા હતા ને આપણે કરતા હતા, ને બિલોરી કાચનો ને આ તે, કે આવું કે આમ જોઈએ તો એ મોટું દેખાય, આપણને નવાઈ લાગતી, આવું તો કઈ હોતું હશે? થિયરી ભણીએ ત્યારે એવું થાય ને કે ભાઈ એ તો એવું કે છે કે ભાઈ ગોળાના અંદર પાણી ભરીને તમે નીચે વાંચો તો તમને અક્ષર મોટા દેખાય, તો એ કેવી રીતે થતું હશે? આપણે એ લોકો ભણાવે છે, ચલો માની તો લઈએ, બરાબર ને? પણ કેવી રીતે? આપણા અંદર એક ક્યુરિયોસિટી હોય ને કે જાણવા માટે કેવી રીતે થતું હશે, તો એટલા માટે આપણને પ્રેક્ટિકલ કરાવવા માટે લઈ જાય. તો અહીંયા ગાડી બસ સેમ વસ્તુ એ જ છે, બરાબર ને? કે ભગવાને આ બધું કહી દીધું, તો આજે આપણને પ્રેક્ટિકલ બતાવવા લઈ જવાના છે. અને ત્રીજું કે ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. તો અત્યારના જમાનાના અંદર આપણે જોયું છે ને, ઘણા બધા લોકો છે કે હું ભગવાન છું, હું કલ્કીનો અવતાર છું, બરાબર ને? હું કૃષ્ણ છું, હું શિવજી છું, એ બધું કે છે ને. તો અહીંયા ગાડી એ લોકોને આપણે કહી શકીએ, ઓકે તમે ભગવાન છો, ઓકે ચલો અમે માની લીધું તમે ભગવાન છે, તો અમે તમને ખાલી એક રિક્વેસ્ટ કરીએ. શું રિક્વેસ્ટ કરીએ છે? કે જો હું તમને એનો લાયક લાગતો હોઉં તો તમે ભગવાન કૃષ્ણએ જેવું વિશ્વરૂપ બતાવ્યું હતું ને એવું તમે મને ખાલી થોડુંક મિની વિશ્વરૂપ બતાવી દો ને તમે ખાલી, તો હું માની જઈશ કે તમે ભગવાન છો, બરાબર. જો એ લોકો એટલું કંઈક કરીને બતાવી દે તો આપણે માની લેવાનું કે હા આ ભગવાન છે, બરાબર. તો એટલે ભવિષ્યના દેવતાઓ કે હું ભગવાન બનીને, ભગવાન બનવાની બધાની ઈચ્છા છે આ જમાનામાં, બરાબર ને? તો જો ભગવાન બનવાની ઈચ્છા હોય તો ભગવાન જેવા ગુણ, ભગવાન જેવા લક્ષણ, એમના જેવા ઐશ્વર્ય પણ હોવા જોઈએ. તો એ બતાવો તમે, જેવી રીતે ભગવાને 11મા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં બતાવ્યું છે. તમે પ્રેક્ટિકલ બતાવી દો, અમે માની લઈશું, ઓકે ને? તો એવી રીતે ભવિષ્યના દેવતાઓ જે છે એના માટે માપદંડની સ્થાપના કરવા માટે. તો શું આપણે કૃષ્ણને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ? બોલો.
કરવું છે આપણે ભગવાનને કહીએ તમે અમને વિશ્વરૂપ બતાવો? કોણ કોણ ના. કરવા ઈચ્છે છે? ન કહી શકી, કેમ કે આપણે એના તેજની સામે આપણી આંખો છે ને એ થોડી નબળી પડી જાય, આપણે જોઈ જ ના શકી ભગવાનનું એ વિશ્વરૂપ દર્શન. આપણે અનેબલ છીએ જોવા માટે. હા, અર્જુનજી જેટલા સક્ષમ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. તો આપણે અર્જુનજી જેટલા સક્ષમ નથી, બરાબર ને, એમના જેટલા ઉત્તમ કોટીના ભક્ત નથી. આપણે ભગવાનના પ્રિય માણાએ હજી બન્યા નથી, બરાબર ને. અને જો આપણે પ્રિય માણાએ બની જાય તો આપણે ભગવાનને રિક્વેસ્ટ ના કરીએ, આપણે તો ડાયરેક્ટ શું કરીએ, ઓર્ડર કરીએ કે ચાલો વિશ્વરૂપ બતાવો ભગવાન તમારું, બરાબર ને, હું તો તમારો પ્રિય છું, મને વિશ્વરૂપ બતાવી દો. ઓકે, તો આપણે અર્જુનજી જેવી આપણી પાસે એટલી ભક્તિ આપણી પાસે ડેવલપ થઈ નથી. અને બીજું કે અહીંયા આગળ ભગવાન અર્જુનજીને એ જોવા માટે પણ શું કરશે કે દિવ્ય ચક્ષુ આપશે, જે આપણી પાસે નથી, બરાબર ને. તો હવે ભગવાન કહે છે કે હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો, બરાબર. ગઈકાલે શું કીધું તું કે તું મારી વિભૂતિઓને સાંભળ, ગઈકાલે શ્રવણ કરાયું હતું, અને આજે હવે જોવા માટેની વાત કરે છે કે હવે તું એને જો, બરાબર ને. હવે તું મારી વિભૂતિઓને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણોવાળા રૂપોને જો. હે ભરત, હવે તું અહીં આદિત્યો, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમાર, મરુત તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો, એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વ ક્યારેય કોઈએ જોયા નથી કે સાંભળ્યા પણ નથી. ગઈકાલે જ આપણને કીધું હતું ને, ઇવન 9મા અધ્યાયથી ભગવાન કહે છે ને કે પરમ ગુહ્ય જ્ઞાન છે એ કોને મળે? જે ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ હોય એને જ મળે. તો 9મા અધ્યાયથી આપણે જોઈએ છીએ ને કે ભગવાન એમની વસ્તુઓની વાત કરી રહ્યા છે, એમની જો ઐશ્વર્ય છે એમની વાત કરી રહ્યા છે. 10મા અધ્યાયમાં પણ કીધું હતું, અને તો એ બધાને મળે એવું નથી. તો અહીંયા આગળ જે વિશ્વરૂપ ભગવાન બતાવવાના છે એ આજ સુધી કોઈએ જોયું નથી, અને ભવિષ્યમાં પણ કોઈ નથી જોવાના, કે પૂર્વ પણ કોઈએ જોયું નથી, બરાબર. એના પહેલા પણ ઘણા બધા યુગ જતા રહ્યા ને, પરંતુ એના અંદર પણ આજ સુધી ભગવાનનું આ વિશ્વરૂપ કોઈએ જોયું નથી. અને કહે છે કે અહીંયા આગળ જેટલા પણ આપણા દેવી દેવતાઓ છે, અશ્વિની કુમારો છે, મરુતો છે, એ બધા રુદ્રો છે, એ બધાને તું મારા અંદર જોઈશ. આપણને થતું હોય ને કે આપણા હિન્દુ ધર્મના અંદર તો કેટલા બધા દેવી દેવતાઓ છે, બરાબર ને. તો એ દરેક દેવી દેવતાઓ અહીંયા આગળ ભગવાનના અંદર આજે એમના દર્શન કરવાના છે. તો અહીંયા શું કહેવા માંગે છે કે ભગવાનની સમકક્ષ કોઈ નથી, ભગવાનની ઉપર કોઈ નથી, બરાબર. એટલે ભગવાનની ઉપર પણ કોઈ નથી, ભગવાનનું સમોવડિયું પણ કોઈ જ નથી. ભગવાન કૃષ્ણ એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એમના અંદરથી જ આ બધી જ વસ્તુઓ આવે છે, જે આપણને દરેક અધ્યાયના અંદર છેલ્લા જે 7મા અધ્યાયથી આપણને એ વસ્તુ ભગવાન અહીં આગળ પ્રૂવ કરીને બતાવી રહ્યા છે. તો શા માટે માત્ર અર્જુન જ વિશ્વરૂપને જોઈ શક્યા, જેની આપણે અત્યારે ચર્ચા કરી દીધી છે. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે તું જે જોવા ઈચ્છે છે ને તે હમણાં જ મારા આ દેહમાં જો. તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય તે સર્વ આ વિશ્વરૂપમાં જોઈ શકીશ. અહીં એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ સંપૂર્ણપણે અવસ્થિત છે, બરાબર. બધું જ એવું નહીં. આપણે અત્યારે મૂવી જોવા જઈએ તો આપણને શું જોવાય, જે મતલબ 2-3 કલાકનું જે મૂવી હોય, રીલ કરેલું હોય એટલું જ જોવાય, બરાબર ને. એના પછીનું કે એના પહેલાનું આપણને જોવાય નહીં કે ભાઈ મૂવી બનાવ્યું એના પહેલા એ લોકોએ કેટલા ટેક લીધા હતા, કેટલા સીન હતા, હે ને. એના પછી ભવિષ્યમાં શું થશે એ બધું તો આપણે કશું જ જોતા નથી, આપણાથી જોઈ નથી શકાતું. પરંતુ અહીં આગળ ભગવાન એમને એટલું બધું બતાવશે કે ભવિષ્યમાંનું પણ જોઈ શકશે અને ભૂતકાળ પણ જોઈ શકશે, ઇવન વર્તમાન પણ જોઈ શકશે, બરાબર. તો આ એક અધ્યાય એવો છે વિશ્વરૂપ દર્શન, કે એના અંદરથી આપણને એ વસ્તુની ખબર પડશે કે આ જે મહાભારતનું જે યુદ્ધ છે ને, એકચ્યુઅલમાં એનું જે રિઝલ્ટ છે ને, રિઝલ્ટ આખું અહીંયા આગળ આજે ખબર પડી જશે. કયા 11મા અધ્યાયમાં, બરાબર ને. તો અર્જુનજીને પણ એ વસ્તુ ખબર પડી જશે, ઇવન સંજયજી એ પેલાને કહેશે ને ધૃતરાષ્ટ્રને, તો એને બી એ ખબર પડી જશે, પરંતુ તેમ છતાં એની આંખો ખુલતી નથી. એ જોઈશું આપણે આગળ, બરાબર ને. તો અહીંયા આગળ ટોટલ જે મહાભારતનું જે યુદ્ધ થવાનું છે, યુદ્ધનું ટોટલ જે પણ પરિણામ છે, પરિણામ આજે ભગવાન અહીંયા આગળ દર્શાવી દેવાના છે, બરાબર. કેમ? કારણ કે અહીંયા આગળ કીધું છે એમને કે તું મતલબ ભૂતકાળ પણ જોઈ શકીશ અને ભવિષ્ય પણ જોઈ શકીશ, બરાબર. સ્થાવર જંગમ બધું જ અહીંયા આગળ જોઈ શકીશ. શું આપે છે ભગવાન એમને?
દિવ્ય નેત્ર, બરાબર ને? કેમ? કારણ કે તું તારી આ વર્તમાન આંખોથી જોઈ શકીશ નહીં, એટલા માટે અહીંયા આગળ ભગવાન એમને દિવ્ય નેત્ર પ્રદાન કરે છે, બરાબર? વિચાર કરો કે અર્જુનજી ભગવાનના એટલા ઉત્તમ ભક્ત છે, તેમ છતાં ભગવાનના આ દિવ્ય સ્વરૂપનું જે દર્શન છે, જે વિરાટ સ્વરૂપ છે, એ એમના ઓરિજિનલ એમની આ ભૌતિક ચક્ષુઓથી જોઈ શકતા નથી. એના માટે પણ ભગવાન એમને દિવ્ય ચક્ષુ અલગથી આપવા પડે છે. તો આપણા જેવા લોકોની તો વાત જ ક્યાં! આપણે તો કેવામાં છે, આપણે તો મહામાયાના અંડરમાં છે, અને અર્જુનજી તો યોગ માયાના અંડરમાં છે, બરાબર ને? ભગવાનની યોગ માયા છે કે એના અંદર ભગવાનના શુદ્ધ ભક્તો હોય, એમને ખબર છે કે મારી સામે જે છે એ ભગવાન છે, તેમ છતાં ભગવાન એમને એવી માયામાં મૂકે છે કે એમને ખબર નથી પડતી કે મારી સાથે જે છે એ ભગવાન છે, બરાબર ને? હંમેશા એમના મિત્ર તરીકે એમને માને છે, એમના સખા માને છે, એવી રીતે કોઈક ને કોઈક રિલેશનશીપમાં એમને માને છે, બરાબર ને? તો અહીં આગળ આપણે તો ભૌતિક છે, બરાબર ને? આપણે તો યોગ માયામાં પણ નથી, મહામાયામાં છે, તો આપણું તો સાવ ગયું, હે ને? આપણે તો આના માટે એલિજિબલ જ નથી. ઓકે, તો અહીં આગળ ભગવાન એમને શું આપે છે? ચશ્મા આપે છે. આપણે 3D મૂવી જોવા જઈએ છે ને, 3D મૂવી જોવા જઈએ ત્યારે આપણને પહેલા ચશ્મા પહેરાવે છે, ખબર છે ને? બધાએ જોયું છે ને મૂવી, 3D મૂવી જોવા ગયા હશે તો કેવું લાગે એના અંદર? ખબર? 3D મૂવી જોવું હોય તો મોસ્ટલી છે ને જે હોરર મૂવીઝ હોય ને, એ લોકો બહુ વધારે 3D બનાવતા હોય. કેમ? કારણ કે પેલો ભૂત જે આવતો હોય ને, બરાબર, ડરાવના, એવું જ લાગે કે આપણને જ મારવા આવે છે, આપણી નજીક આવી જાય. એના અંદર જો શું કહે, માતાજીઓ હોય ને આજુબાજુ, તો એટલા ચીસ કરી મૂકે ને. હોરર મૂવી જોવા જાય ને એમાં 3D હોય ને, તો અમુક તો ઉભા થઈને બહાર ભાગવા લાગે, એવું લાગે કે મારા પર જ આવી ગયું છે, બરાબર? આવું જોયેલું છે, એટલા માટે હું કહું છું, હે ને? તો અહીંયા આગળ એ તો જસ્ટ 3D મૂવી છે, બરાબર? એ જસ્ટ એવું ખાલી ફીલ થાય છે. અહીંયા તો અર્જુનજી સ્વયં 3D નહીં પણ મિલિયન ને ટ્રિલિયન ડી મૂવી ડાયમેન્શન પિક્ચર અહીંયા આગળ ભગવાન એમને બતાવી રહ્યા છે કે બધી જ વસ્તુ જ્યાં જોશે ને ત્યાં ઉપર નીચે આજુબાજુ બધી જગ્યાએ ભગવાનનું વિશ્વરૂપ જ દેખાય છે, બીજું કાંઈ જ નથી દેખાતું. ઓકે, તો જોઈએ તો સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમયોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું, બરાબર? સંજયજી અહીં આગળ ધૃતરાષ્ટ્રને કહી દે છે, બરાબર ને? આગળ આવશે કે ભાઈ આનું રિઝલ્ટ શું છે. તેમ છતાં ધૃતરાષ્ટ્રની આંખો એમની ખુલતી નથી, બરાબર ને? અહીંયા જ રિઝલ્ટ ખબર પડી ગઈ, પરંતુ તેમ છતાં આશક્તિ, બરાબર ને? ભૌતિક વસ્તુઓ પ્રત્યેની આશક્તિ છે એ છૂટવી એ એટલી ઇમ્પોર્ટન્ટ, મતલબ એટલી ઈઝી નથી, હે ને? તો એ કોના દ્વારા થઈ શકે? ભગવાનની ઈચ્છા હોય તો જ. બાકી તો જો ધૃતરાષ્ટ્ર અહીંયા આગળ જોતા હતા ને, ભવિષ્ય પણ એમને ખબર હતી. સંજય એમને કહી દીધું હતું કે જે બધા જે છે અત્યારે છેલ્લું જયારે આવશે આ છેલ્લા શ્લોકોના અંદર, ત્યારે અર્જુનજી કહેશે કે બધા જ વ્યક્તિઓ તમારા અંદર જતા મને જોવાય છે, આ બધું આવશે. ત્યારે એ વખતે જે ધૃતરાષ્ટ્ર છે એને ખબર પડી જવી જોઈતી હતી ને કે ભાઈ આના અંદર તો મૃત્યુ તો મારા જે પુત્રો છે એ લોકોનું જ થવાનું છે, હાર તો એ લોકોની જ થવાની છે. તેમ છતાંય ત્યાં રોકી શકતા હતા, પરંતુ એમને ના કરી શક્યા. કેમ? કારણ કે અહીંયા આગળ ભગવાન કૃષ્ણ એમને આગળ પણ એમને કીધું હતું ને કે બુદ્ધિ યોગ કોણ આપે છે? ભગવાન આપે છે, બરાબર ને? તો જે કાંઈ પણ આપણે ડિસિઝન લઈ શકીએ છીએ કે કંઈ પણ છે એ બધું ભગવાનની ઈચ્છાથી જ થાય છે, એના વગર આપણે કંઈ જ કરી શકતા નથી. તો અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર તથા અસંખ્ય ઐશ્વર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું તથા અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું. તે દૈવી માળાઓ તથા વસ્ત્રથી શોભતું હતું અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા સર્વવ્યાપક હતું, બરાબર? અહીંયા આગળ આપણે જયારે કોઈ મૂવી જોવા જઈએ છીએ 3D, તો આપણને જસ્ટ ખાલી જોવાય છે. અહીં આગળ અર્જુનજીને ફીલ કરી શકે છે. ત્યાં આગળ ભગવાનની જે શું કહેવાય માળાઓ હતી એમાંથી સુગંધિત દ્રવ્યોની એમને સ્મેલ પણ આવતી હતી, બરાબર ને? ખાલી મતલબ જોઈ નતા શકતા, એ સ્મેલ કરી શકતા હતા, અનુભવ કરી શકતા હતા, બરાબર ને? આશ્ચર્યમય દ્રશ્યો, ભગવાનના અસંખ્ય મુખો એમને જોવા મળતા હતા. એવું નહીં કે 1, 2, 10, હે ને? એવી રીતે નહીં, અસંખ્ય મુખો, જ્યાં જુઓ ત્યાં એમને ભગવાન જોવાતા હતા, બરાબર? અને કેવા હતા? અનેક દિવ્ય આભૂષણોથી સુસજ્જિત ભગવાનનું એ દ્રશ્ય હતું. પછી આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજને સમાન થઈ શકે. કેવું હતું? તો ભગવાનનું તેજ કેવું હતું? તો અહીંયા આગળ એમને કોની સાથે સરખાવે છે? સૂર્ય, બરાબર? કેમ? કારણ કે ભૌતિક જગતના અંદર સૌથી વધારે પ્રકાશિત વસ્તુ શું છે? તો એ સૂર્ય છે, બરાબર? તો એવા તો અનેકો સૂર્ય, બરાબર? ઘણા જ બધા એક સૂર્ય સાથે આવી જાય તો પણ એવું કે છે કે કદાચ એ ભગવાનની આ જે પ્રકાશ છે ને એની સમાન થઈ જાય, કે કદાચ, બરાબર? એ પણ એના માટે પણ કન્ફર્મ નથી,
હે ને, કે એના જેવું જ છે એવું નથી, પરંતુ કદાચ અનેકો અનેક સૂર્ય ભેગા થાય ને જેટલી રોશની આવે છે ને એ રોશની જેવું કદાચ આ ભગવાનનું આ થઈ શકે, બરાબર. એટલે અહીંયા ગાડી એની સાથે સરખાવેલા છે. તો વિચાર કરો કે ભગવાનની એ બ્રહ્મ જ્યોતિ, ઘણા બધા લોકો કહે છે ને કે આપણે પેલા દિવસે જોયું ને ગોલકક્ષેત્રના અંદર બ્રહ્મ જ્યોતિ કેટલે સુધી વિસ્તરેલી છે, બરાબર. તો એ બ્રહ્મ જ્યોતિ ભગવાનની એ જ્યોતિ છે, ભગવાનના અંદરથી નીકળતું એ તેજ છે, કેટલું કેટલું પ્રકાશમાન હશે. આપણે એક સૂર્યને નથી સહન કરી શકતા. અત્યારે તો આપણે રોજ શું કહે સૂર્યનારાયણને પ્રાર્થના કરી ક્યારે આવે એમના અંદર બેસવા છે, બરાબર. પરંતુ આપણે જયારે ધગધગતો ઉનાળો અત્યારે ચાલુ થશે ને મે ને એના અંદર, ત્યારે આપણને શું થાય છે કે હવે સુરત દાદા બાપ બસ હવે થોડીક ક્ષમા કરો, હવે થોડાક ઘરે જાઓ, એવું થાય આપણાને, બરાબર ને. તો એ વખતે આપણે ત્રાહિમામ થઈ શકે. તો આપણે સૂર્યની સમક્ષ મતલબ 2 મિનિટ સુધી આપણે જોઈ નથી શકતા, બપોરના 12 વાગ્યા 1 વાગ્યા સુધી. તો વિચાર કરો, ઘણા બધા લોકો તો એવું કે ભગવાન એટલે તો ખાલી એનર્જી છે, એ ખાલી સૂર્ય છે, બરાબર. સૂર્ય છે મતલબ કે એનર્જી છે, એક પ્રકાશ છે. તો એ પ્રકાશના અંદર જવાનું છે આપણે, એને એ કરવાનું છે. તો વિચાર કરો કે પ્રકાશ આપણાથી એક સૂર્યનો પ્રકાશ નહીં સહન થતો, તો આપણે ભગવાનનું આટલું તેજ કેવી રીતે સહન કરી શકવાના? ઓકે. તો અહીંયા ગાડી કે છે એમને સૂર્ય સાથે કે એમની જે પ્રકાશ જે છે ભગવાનનો એટલો ઘણો બધો છે. પછી તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. પેલા દિવસે આપણે જોયું હતું ને બ્રહ્માંડ એક અંડના સ્વરૂપના, એના અંદર આપણે 14 લોક જોયા હતા, એનું ડિસેક્શન કરીને આપણે જોયું હતું, બરાબર ને. અલગ અલગ કયા કયા લોક હતા. તો અહીંયા ગાડી કે છે અર્જુનજીને બધી વસ્તુ શું જોવાય છે? તો એવા અનંત બ્રહ્માંડો, અલગ અલગ શું કહેવાય આવિર્ભાવો, બરાબર. એવા અનંત બ્રહ્માંડોનું બધા જ એ બ્રહ્માંડના અંદર શું છે બધું એક સાથે જોવાઈ રહ્યું હતું. વિચાર કરો, આપણે આ ભૂરલોકમાં છે, બરાબર. ભૂરલોકના અંદર પણ આપણે કેટલું જોઈ શકીએ છીએ? આપણી આજુબાજુ ખાલી આ એક રૂમના અંદર મારી આજુબાજુ છે, હું એટલું જ જોઈ શકું છું, બરાબર. પરંતુ અહીં અગાડી અર્જુનજી છે ભગવાનના આ વિશ્વરૂપના અંદર એવું એક બ્રહ્માંડ નહીં, એવા તો અનંત બ્રહ્માંડના અંદર પણ એવા અલગ અલગ કેટલા બધા લોક, એ બધી જ વસ્તુ અહીં અગાડી અર્જુનજી જોઈ શકે છે. કઈ રીતે ભગવાનમાંથી બધું ઉત્પન્ન થાય છે, કઈ રીતે એના અંદર વિનાશ થાય છે, એ બધી જ વસ્તુ અહીં અગાડી અર્જુનજી લાઈવ જોઈ રહ્યા છે. પછી ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા માટે પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો, બરાબર. અહીં અગાડી એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે જે ભક્તો હોય ને, બરાબર, જે ભગવાનના શુદ્ધ ભક્તો હોય ને, એમને ભગવાનના વિશ્વરૂપ દર્શનની એટલી કોઈ ચેષ્ટા હોતી નથી. અને એ લોકોને એવી કોઈ ઈચ્છા નથી કે ભગવાન એમનું આ ભૌતિક સ્વરૂપ આપણને બતાવે, વિશ્વરૂપ બતાવે. હા, કેમ? કારણ કે એમને તો માત્ર ને માત્ર ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ જ ગમતું હોય. કેમ? કારણ કે એ તો ભગવાનની સાથે પ્રેમ કરે છે, પ્રેમ સંબંધના અંદર હોય છે. તો અહીંયા આગળ કારણ કે ઘણી જ બધું છે, ઘણું વિકરાળ વસ્તુઓ છે, આગળ પણ જોશે. હવે આ બધું જોઈને અર્જુનજી ફરીથી ભગવાનને શું કરે છે? પ્રણામ કરે છે અને સ્તુતિ કરે છે. કેમ? કારણ કે આશ્ચર્યચકિત થઈ ગયા છે, મૂંઝાઈ ગયા છે. કેમ? કારણ કે આના પહેલા આવું ક્યારેય એમને જોયું ન હતું. અને હાથ જોડીને ભગવાનને શું પ્રાર્થના કરે છે કે હે ભગવાન કૃષ્ણ, હું આપણા દેહમાં સર્વ દેવોને તથા હે અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તેમજ શિવજીને તથા સર્વ ઋષિઓને દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. શું શું જોવે છે અહીંયા ગાડી અર્જુનજી? તો એક જ દેહના અંદર જેટલા પણ દેવી દેવતાઓ છે એ બધાને જોવે છે, ઘણા બધા જીવો છે એમને એકત્રિત થયેલા જોવે છે, બરાબર. કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને પણ જોવે છે. બ્રહ્માજીનું ઉત્પત્તિ સ્થાન શું? ભગવાનના નાભી કમળમાંથી ભગવાન આવે છે ને, જે બ્રહ્માજી આવે છે, બરાબર ને. તો એમને પણ અહીંયા ગાડી જોઈ, એમાં શિવજી તથા ઋષિઓ અને દિવ્ય સર્પોને પણ એ જોઈ રહ્યા છે. બધું જ એક જ સાથે એક જ શરીરમાંથી નીકળતું ભગવાનના દિવ્ય સ્વરૂપના અંદરથી, બરાબર. પછી હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપણા દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ છે અને જે અંતહીન છે. હું આપની અંદર અંત, મધ્ય તથા આદિને જોતો નથી. શું કે છે અહીંયા ગાડી? ઘણા જ બધા ભગવાનના ઘણા બધા મુખ છે, ઘણા બધા ઉદર, ઘણા બધા પેટ છે, ઘણા બધા આ ચક્ષુઓ છે. એ બધી જ વસ્તુ અહીંયા ગાડી અર્જુનજી જોઈ રહ્યા છે, બરાબર ને. એક સાથે આપણને તો ડર લાગે ને, આપણે તો કોઈ હોરર મૂવી જોતા હોય અને હોરર મૂવીના અંદર ભૂત કેવા બનાવે ખબર? એ લોકો ભૂતના અંદર શું કહેવાય, અહીંયા ગાડી એક આંખ આપી દે, 2 આંખ, અહીંયા ગાડી 4 આંખો હોય, 2 મૂડા હોય, હે ને, અહીંયા લાલ લાલ હોય, અહીંયા ગ્રીન હોય, એવું આપણને બતાવે ને આપણને રાત્રે 12 વાગે ઉઠાડી મસ્ત ઊંઘમાં હોય ને ખાલી એની આગળ આમ ફોટો આપી દે, બરાબર ને. મસ્ત એવી બ્રાઇટનેસ કરીને મોબાઈલમાં બતાવે તો આપણે પાછળ બધા ચિલ્લાઈ કરીને આપણે પાછા સુઈ જઈએ.
હે ને? અહીંયા ગાડી તો અર્જુનજીને એ વસ્તુ ભગવાનના અસંખ્ય મુખ દેખાય છે, અસંખ્ય ચક્ષુઓ દેખાય છે, અસંખ્ય ઉદર દેખાય છે, કેટલી બધી વસ્તુ એક જ જે ભગવાનનું રૂપ છે એના અંદર જોવાઈ રહ્યું છે, સર્વત્ર વ્યાપ. અને એવું નથી કે ખાલી સામે આમ જોવે છે ત્યાં પણ એ છે, આ બાજુ જોયું છે ત્યાં પણ આ છે. હોરર મૂવીનું આપણને યાદ આવે ને, શું યાદ આવે કે કોઈક ભૂત હોય, બરાબર ને? ભૂત પેલા જે હિરોઈન હોય કે હીરો હોય ને એની પાછળ પડ્યું હોય તો સામે જાય ત્યાંથી આમ પાછળ આમ કરીને આવી જાય, આ બાજુ જાય તો આ બાજુથી આવી જાય, આ બાજુ તો આ દિવાલમાંથી આવી જાય, પાછળ જોઈએ તો પાછળ પછી કરીને પેલું શું કહે ભૂત એની સામે જોતું હોય, હે ને? તો એવી જ રીતે અહીં અગાડી ભગવાન ભૂત નથી, બરાબર, પરંતુ એમનું જે વિકરાળ જે સ્વરૂપ છે ને એ આપણને, કારણ કે અત્યારથી આનાથી પહેલા આપણે જોયું નથી ભૂતને, પણ એનાથી પહેલા આપણે કોઈ વ્યક્તિઓને ભૂત જેવા તો નથી જોતા ને, જેની 4-5 આંખો હોય ને આટલા બધી વસ્તુઓ જે ભૂતના અત્યારે આપણને જેવું બતાવે એવું, તો આપણે એનાથી ડરી જઈએ છીએ, બરાબર, કારણ કે નોર્મલ કરતા થોડું એબનોર્મલ લાગે. તો અહીં આગળ પણ અર્જુનજી ભગવાનનું આવું બધી સ્વરૂપો જોઈ રહ્યા છે, કેટલા બધા, મતલબ બહુ જ વિકરાળ સ્વરૂપ છે ભગવાનનું, બરાબર ને? તો અહીં આગળ આને જોતા નથી. તો આપના સ્વરૂપનું દર્શન કરવું એ દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે, તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ અને ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું, બરાબર. શું છે આ દર્શન? જે છે કેવું છે? દુષ્કર છે, બધા લોકો કરી શકતા નથી. કેમ નથી કરતા? કારણ કે ભગવાનનું તેજ એટલું બધું છે, દેહ દીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ કેવું છે? સર્વવ્યાપી છે. એવું નથી કે આ બાજુ સૂર્યનો પ્રકાશ વધારે છે ને આ બાજુ છાંયડો છે, બધી જગ્યાએ જેટલું અહીંયા છે એટલું અહીંયા છે, બરાબર. અગ્નિ અને સૂર્યનો જે તાપ છે એની સાથે અહીંયા ગાડી સરખાવે છે એમને, તો એટલું બધું છે, એટલા માટે એનું દર્શન જે છે બધા કરી શકતા નથી. અનેક મુકુટ છે, અનેક ગદાઓ છે, અનેક ચક્રોથી વિભૂષિત છે ભગવાનનું આ સ્વરૂપ. તો આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો, આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય રૂપ છો, આપ જ અવ્યય છો, પુરાણ પુરુષ છો, આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છે, આ મારો મત છે. અહીંયા ગાડી અર્જુનજી ફરીથી આપણને કહે છે કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. કેમ છે કે આદ્ય જ્ઞેય તત્વ. જ્ઞેય એટલે શું? તો જ્ઞાન હોય ને, જ્ઞાન, બરાબર. જ્ઞાન આપણને વેદ પુરાણમાંથી બધામાંથી પડે. તો એ જ્ઞાનનું જે અલ્ટિમેટ ગોલ જે હોય ને એને જ્ઞેય કહેવાય. જ્ઞેયનો મતલબ થાય છે ભગવાન, બરાબર. તો આપણે જેટલું કંઈ પણ જ્ઞાન જે છે એ જ્ઞાનનો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવાનને જાણવું, બરાબર. તો જ્ઞેય તત્વ કોણ છે? ભગવાન છે. અને આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય સ્થાન છો, બરાબર. તો આ બ્રહ્માંડના અંદર બધું જયારે લય પામે છે, બરાબર, બધા જ આપણને ખબર છે ને કે શું કહે મહાવિનાશ ને એ બધું આવે છે, જયારે થાય છે ત્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય છે. બધા ક્યાં જાય છે? કોની પાસે જાય છે? તો એ ભગવાન જે લોકોને સમાવે છે, બીજા કોઈની એટલી કોઈ લાયકાત જ નથી કે દરેક વસ્તુને, દરેક જીવને પોતાના અંદર સમાવી લે. તો અહીંયા આગળ કહે છે કે બ્રહ્માંડના અંતિમ આશ્રય સ્થાન કોણ છે? ભગવાન છે. આપ જ અવ્યય છો, જ્યાં કોઈનું ક્યારેય ભગવાનનું અહીંયા આગળ વ્યય થતો નથી. અને પુરાણ પુરુષ છો. પુરાણ એટલે કે સૌથી જૂના, બરાબર. ભગવાન તો અજન્મા છે ને બધી જ વસ્તુ એમનામાંથી આવે છે, તો કેવા છે? પુરાણ પુરુષ છે. પછી સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ. સનાતન ધર્મ એટલે શું? સનાતન શું છે? બોલો, સનાતન શું છે? બીજા અધ્યાયમાં આપણે જોયું શું છે સનાતન. હરે કૃષ્ણ. આપણી સંસ્કૃતિ આત્મા, બરાબર. આપણી આત્મા જે છે કેવી છે? સનાતન છે, હે ને? એનું ક્યારેય નાશ નથી થતો, એટલા માટે સનાતન છે. તો આત્માનો એ ધર્મ જે છે, તો ભગવાન અને આત્મા વચ્ચેનો જે સંબંધ છે એનો એક ધર્મ છે સનાતન ધર્મ, કે આપણે ભગવાનને શું કરવું જોઈએ? ભગવાનની ભક્તિ કરવી, એ જ આપણો ધર્મ છે. આપણા જે આપણને જે જીવન મળ્યું છે, જીવનનો અલ્ટિમેટ ગોલ શું છે? ભગવાનને પ્રાપ્ત કરતો, એ આપણો જે સનાતન ધર્મ છે. તો સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ કોણ છે? ભગવાન છે. અત્યારે જોઈએ છે ને કુંભ મેળાના અંદર કરોડો લોકો, કેટલા બધા જોઈએ છે ને, તો એ બધાના પાલક પુરુષ કોણ છે? ભગવાન છે. તો આપ આદિ મધ્ય તથા અંતથી રહિત છો, આપ અપાર મહિમાશાળી છો, આપની ભુજાઓ અગણિત છે, અને સૂર્ય તથા ચંદ્ર આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી આ સંપૂર્ણ બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું, બરાબર. તો બ્રહ્માંડ પણ કોનાથી તપે છે? ભગવાનના આ તેજથી તપે છે. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશ તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપેલા છો. હે મહાત્મા, આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. હવે ભયભીત કોણ છે?
જે લોકોને ડર લાગે, બરાબર. ભગવાનથી ડરે કોણ? કોણ ડરે? જે ભગવાનના ભક્ત ના હોય તે લોકો ભગવાનથી ડરે, બરાબર ને. રાક્ષસો અસુરો જે હોય એ ભગવાનથી ડરે, હે ને. તો જે લોકો પાપીઓ છે, હે ને, એ લોકો અહીંયા આગળ એના માટે એકચ્યુઅલમાં આ વસ્તુ અહીંયા કહેવામાં આવી છે કે વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને અમુક લોકો ભયભીત છે, બરાબર ને. ઘણા બધા દેવી દેવતાઓને એમ છે, આગળ આવશે કે એ લોકો શું ભગવાનને પ્રાર્થના બી કરી રહ્યા છે, બરાબર. વારંવાર નમસ્કાર કરી રહ્યા છે, કારણ કે આ રૂપ જોઈને, ભગવાનનું વિકરાળ રૂપ જોઈને, બરાબર ને. તો અહીંયા આગળ છે કે ઘણા બધા લોકો ભયભીત છે. કેમ? કારણ કે ભગવાનનો ઉગ્ર રૂપ જોયું છે એમને. હે દેવોના સમૂહો, આપના શરણે આવી રહ્યા છે અને આપના માં પ્રવેશી રહ્યા છે, બરાબર. દેવોના સમૂહ જેટલા પણ દેવી દેવતાઓ છે બધા આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડીને આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાવ એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે, બરાબર. તો અહીંયા આગળ બીજા પણ કોણ કોણ લોકો જોઈ રહ્યા છે? દેવી દેવતાઓ છે, એ પણ ઋષિઓ છે, એ પણ ત્યાંથી જોઈ રહ્યા છે ભગવાનનું આ વિશ્વરૂપ દર્શન. તો શું કરે છે? ભગવાનને નમસ્કાર કરે છે, બરાબર. પ્રણામ કરે છે. આપણી સામે કોઈ પણ આવી જાય એમની શક્તિ સાથે, તો આપણે પણ શું કરીએ છીએ? એમને પ્રણામ કરીએ છીએ, હે ને. તો એવી જ રીતે અહીંયા આગળ કહે છે કે એ લોકો ભયભીત થઈને આ વિશ્વરૂપ જોઈને ભયભીત થઈને પ્રણામ કરે છે અને બીજા જે મહર્ષિઓ અને બધા છે, કલ્યાણ થાઓ એમ કરીને ભગવાનના મંત્રોચ્ચાર વડે ગાન કરે છે, સ્તુતિ કરે છે. તો શિવજીના સર્વ આવિર્ભાવો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, બંને અશ્વિની કુમારો, મરુતગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર તથા સિદ્ધ દેવ, એ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે, બરાબર. ઉપર આ લોકો બધા પણ ભગવાનનું આ દર્શન કરી રહ્યા છે. જેટલા પણ દેવી દેવતાઓ છે, આપણે 33 કોટી 33 કરોડ જે આપણે કહીએ છીએ, એ બધા જ અહીંયા ભગવાનનું એ દર્શન કરી રહ્યા છે. હે મહાબાહુ, આપના આ અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોક અત્યંત વ્યથિત થયા છે અને તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. કેમ? કારણ કે ભક્તને શું ગમે છે? ભગવાનને તો દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર ગમે છે, હે ને. તો હવે આવું રૂપ તો ભગવાનનું ના ગમે ભક્તોને સ્પેશિયલી, બરાબર. કારણ કે ભગવાનને તો ખાલી ભગવાન સાથે પ્રેમ હોય, ભક્તોને તો ભગવાન સાથે પ્રેમ હોય. એમના આ બહુ શું કહેવાય, વિશ્વરૂપ દર્શન, એમના ઐશ્વર્યમાં કોઈ એટલો ઇન્ટરેસ્ટ હોય ના, બરાબર. પરંતુ આ કોના માટે હોય? આપણા જેવા લોકો માટે હોય. કેમ? કારણ કે ભગવાનનું આ ઐશ્વર્ય આપણે જ્યારે જોઈએ છે, વિરાટ સ્વરૂપ આપણે જ્યારે જોઈએ છે, ત્યારે આપણને એમના અંદર શું આવે છે? વિશ્વાસ આવે છે, આશક્તિ થાય છે. ઓ, ભગવાન આટલા મહાન છે, કેટલું સારું છે. તો બી જો ને આપણે એમની ભક્તિ કરીએ તો કેટલું સારું, બરાબર ને. એટલા માટે આપણને આ જે વિશ્વરૂપ દર્શન જે છે, શેના માટે છે? આપણા માટે છે, બરાબર ને. તો અહીંયા ભક્તો જે છે એમને એની ઈચ્છા હોતી નથી, બરાબર. તો અર્જુન કેમ પરેશાન છે? બોલો, અર્જુન કેમ પરેશાન છે? તો આગળ આપણે વાત કરી દીધી, એટલા માટે વિકરાળ રૂપોને એમને જોયા છે, બરાબર ને. પછી હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભના આપને આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે જાળવી શકું તેમ નથી, બરાબર. અનેક વસ્તુ ત્યાં આગળ જોયું છે, જે આ ઉપર જોવે તો આજુબાજુ છે અને કેટલું તેજસ્વી છે, વિશાળ છે, વિકરાળ છે. એટલા માટે હવે એ એમની શાંતિને જાળવી શકે તેમ નથી. એટલા માટે અર્જુનજી એમને પ્રાર્થના કરશે કે હવે તમારું ચતુર્ભુજ સ્વરૂપ બતાવો, દ્વિભુજ સ્વરૂપ બતાવો. શું આવશે આગળ? એના પહેલા ધૃતરાષ્ટ્રના બધા પુત્રો હવે શું જોવે છે? બરાબર. અહીંયા ગાડી જે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં થઈ રહ્યું છે, એનું રિઝલ્ટ શું થવાનું છે, એનું જે ભવિષ્ય જોઈ રહ્યા છે. શું જોઈ રહ્યા છે? કે ધૃતરાષ્ટ્રના બધા જ પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત તથા ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમાંના કેટલાકના મસ્તકોને તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલા જોઈ રહ્યો છું, બરાબર. આપણને ખબર છે કે મહાભારતના યુદ્ધ વખતે 5 પાંડવો સિવાય જેટલી પણ પાંડવોની જે સેના હતી, કૌરવોની સેવા હતી, એ બધા જ લોકોના નાશ થયા હતા, બરાબર. તો એ બધી જ વસ્તુ અહીંયા ગાડી અર્જુનજી એમની સામે જોઈ રહ્યા છે. હજી તો યુદ્ધ ચાલુ નથી થયું. અર્જુનજી એ શસ્ત્રો મૂકી દીધા છે. ભગવાન એમને જ્ઞાન આપે છે, વિશ્વરૂપ બતાવે છે અને એના અંદર એમને આ ભવિષ્ય બતાવી દીધું છે, બરાબર ને. તો આ બધી જ વસ્તુ અર્જુનજી અહીંયા ગાડી જોઈ રહ્યા છે, હે ને. તો શું કરે છે આપણે ખબર ને? બંને દાંતોની વચ્ચે આવીને ચૂર્ણ થતા જોઈ રહ્યા છે. આજુબાજુથી પેલી લોહીની ધારો નીકળે છે ને એવી રીતે, બરાબર. અહીંયા આગળ આપણને જોવાય છે એવી રીતે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં
પ્રવેશી રહ્યા છે. જે રીતે આપણે નદી જોઈએ ને, બરાબર, તો અલગ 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 કેટલી બધી નદીઓ હોય, નદીઓ કેવી રીતે સમુદ્રના અંદર આવતી હોય, બરાબર ને, તો એવી જ રીતે આ બધા પણ કેવા છે, ભગવાનના મુખોના અંદર પ્રવેશી રહ્યા છે. જેવી રીતે ખુદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. બરાબર, ફુદ્દા પણ શું કરે છે, અગ્નિથી એ લોકો જે લાઈટ હોય એનાથી આકર્ષિત થાય છે. તો મતલબ કે સામે ચાલીને મરવા માટે જાય છે ને, તો એવી જ રીતે ફુદ્દા જેવી રીતે લાઈટથી આકર્ષિત થઈ અને એના અંદર જાય છે ને, તો એવી જ રીતે આ બીજા બધા જે યોદ્ધાઓ છે, ઘણા બધા જે લોકો છે, એવી રીતે અસંખ્ય લોકોને તે ભગવાનના મુખના અંદર જતા જોઈ રહ્યા છે. હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો તે મને કૃપા કરીને કહો. હું આપને નમસ્કાર કરું છું. કૃપા કરી આપ મારી ઉપર પ્રસન્ન થાવ. આપ આદ્ય ભગવાન છો. હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. બરાબર, અત્યાર સુધી કેમ આવું કે છે? કેમ? કારણ કે ભગવાનના ભક્ત છે, ઉત્તમ ભક્ત છે અર્જુનજી, અને ભક્તને વહાલું તો ખાલી ભગવાનનું નામ અને ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ હોય. એટલે અત્યાર સુધી તેમને પ્રેમ ભર્યો જ બધો સંવાદ કર્યો છે, બરાબર. પરંતુ આવું જે વિકરાળ સ્વરૂપ છે, એમને ખબર છે કે આ ભગવાન છે, પરંતુ આ બધી વસ્તુને જોવાની કોઈ ભક્તને જરૂર ના પડે, બરાબર ને. તેમ છતાં અહીંયા ઘડી જયારે જોવે છે, ત્યારે એમને કહે છે કે આપ કોણ છો તે મને કહો, બરાબર. કારણ કે આના પહેલા આવું ભગવાન જાતે કે છે ને, આના પહેલા કોઈએ આ રૂપ જોયું નથી, ખાલી અર્જુનજી જ પહેલા એવા છે જે અત્યારે જોઈ રહ્યા છે, બરાબર ને. તો અહીંયા કહે છે કે હું આ તમારી આ લીલા પ્રવૃત્તિથી અજાણ છું. એના પહેલા તો મેં ઘણું જોયું છે, તમારી લીલાઓ મને ખબર છે, પરંતુ આ તો હું પ્રથમવાર જોઈ રહ્યો છું. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. હવે કે છે, અર્જુનજી પૂછે છે કે આપ કોણ છો એ મને જણાવો. ત્યારે હવે અહીંયા આગળ ભગવાન કે છે, અને આ શ્લોક ઉપર ઘણા બધા લોકો કે છે કે ભગવાન કૃષ્ણ કે શું કે એમને જે ભગવદ્ ગીતા કીધી હતી, એ ભગવાન કૃષ્ણએ નથી કીધી, પરંતુ એમના અંદર કાળ પ્રવેશી ગયો ને, એ કાળે બોલી હતી આ શ્લોકના ઉપરથી, બરાબર. તો અહીંયા ભગવાન જાતે બોલે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓનો વિનાશ પામશે, બરાબર. તો ભગવાને આપણને આગળ પણ કહ્યું કે કાળોનો કાળ મહાકાળ પણ હું જ છું, બરાબર. તો અહીંયા ગાડી એ જ વસ્તુ અહીંયા ભગવાન કે છે કે આ જેટલું પણ વિનાશ થાય છે, ઉત્પત્તિ થાય છે, બધી જ વસ્તુ મારાથી થાય છે, અને આ મહાવિનાશ કરનારો કાળ પણ કોણ છે? હું છું. અને અહીંયા ગાડી રિઝલ્ટ ભગવાન એમને સામેથી કહી પણ દે છે, અર્જુનજી જોવે પણ છે, અને ભગવાન અહીંયા ગાડી એમને જણાવે પણ છે કે બંને બાજુની પક્ષના જેટલા પણ યોદ્ધાઓ છે ને, બધાનો વિનાશ થશે, પાંડવો સિવાય, બરાબર. તો માટે ઉઠ. હવે ભગવાન કે છે કે આ બધું નક્કી જ છે, ભવિષ્ય તું એ જોઈ લીધું ને અર્જુન, હવે તને ક્લેરિટી આવી ગઈ ને, તો તારે શું કરવાનું છે કે ઉઠ, યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને ભોગવ. મારી યોજના દ્વારા તો તે બધા મૃત્યુ પામેલા જ છે, અને હે સર્વે સાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનો છે, બરાબર. અહીંયા ગાડી આપણે જોઈ લીધું, આના અંદર અર્જુનજીનું કોઈ રોલ હતો જે વિશ્વરૂપ ભગવાને બતાવ્યો, એના અંદર અર્જુનજીનો કોઈ રોલ હતો? કશો જ નહોતું. બે ભગવાને બધી જ વસ્તુ પહેલેથી ઘડીને જ બેઠા છે, બધી જ યોજના ભગવાનની છે, પરંતુ અહીંયા ગાડી શું છે? ભગવાન એમના ભક્તોને યશ અપાવવા માટે એને નિમિત્ત બનાવે છે. તો અર્જુનજીને પણ કહે છે કે તું નિમિત્ત બન અને યશ પ્રાપ્ત કર, અને આ જે પૃથ્વીનું જે રાજ્ય છે ને, એ તું સુખ ભોગવ, બરાબર. તો અહીંયા ગાડી કહે છે કે તારે તો શું કરવાનું છે? નિમિત્ત માત્ર બનવાનું છે. તો આપણે પણ ભગવાનના નિમિત્ત માત્ર બનવાનું છે. કેવી રીતે બની શકાય? બોલો. કૃષ્ણના હાથનું સાધન આપણે કેવી રીતે બની શકાય? તમે લોકો ચેટ બોક્સમાં લખજો, આપણે છેલ્લે વાંચીશું, બરાબર. કે કૃષ્ણના હાથનું સાધન આપણે કઈ રીતે બની શકીએ? આપણે કેવી રીતે શું કહેવાય, આપણે ત્યાં આગળ કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિમાં જેમ આપણે યુદ્ધ કરવાનું છે, શું કરવાનું છે? આપણે ભગવાને આપણને શું કીધું છે, અને આપણે એમના માટે શું કરવાનું છે? કઈ રીતે આપણે એમનું સાધન બનવાનું છે? એ પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે ચેટ બોક્સમાં. ત્યાં સુધી આપણે આગળનું લઈએ. તો અહીંયા ઘડી કહે છે કે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલેથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર, અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં, માત્ર યુદ્ધ કર, અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. અર્જુનજીનો પ્રશ્ન શું હતો? કે સામેવાળા લોકોને જોઈને મારી મતિ મૂંઝાઈ ગઈ છે. શું કે મારા બધા છે, મારા ગુરુઓ છે, હે, મારા પોતાના શું કહેવાય, મારા પિતામહ છે, મારા ભાઈઓ છે, મારા ભાઈના છોકરાઓ છે, આ બધાને મારી નાખીશ. યાદ કરો પહેલો અધ્યાય, હે ને, અર્જુનજીના 5 કારણો હતા યુદ્ધ ન કરવા માટેનું. એના અંદર કરુણા હતું, એને આનંદ નતો. કેમ? કારણ કે સામેવાળા તો મારા બધા પોતાના છે, તો હું એ લોકોને કેવી રીતે મારું?
તો અહીંયા આગળ ભગવાન કહે છે, સ્પેશિયલી એને નામ લઈને કીધું હતું ને અર્જુનજીએ, કોણ કોણ છે? તો દ્રોણ છે, ભીષ્મ છે, જયદ્રથ, કર્ણ અને મહાન યોદ્ધા, એ બધા ભગવાન કહે છે કે આ લોકો પહેલેથી મારા દ્વારા તો હણાઈ ગયા છે, તારે શું કરવાનું છે? તેમનો વધ કરવાનો છે, બરાબર? તો માટે લેશ માત્ર પણ વ્યથિત થઈશ નહીં. કેમ? કારણ કે આ ભગવાનની યોજના છે. તો સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું. હવે સંજયજી ધૃતરાષ્ટ્રને કહેશે, શું કહે છે કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. હવે સંજયજીએ ધૃતરાષ્ટ્રને આ બધું જ કહી દીધું. ભગવાને કીધું છે કે ભાઈ આનું રિઝલ્ટ તો નક્કી છે, આ બધું થઈ ગયું છે, તારે નિમિત્ત માત્ર બનવાનું. તેમ છતાં ધૃતરાષ્ટ્રની આંખો ખુલતી નથી. એક તો ઓલરેડી અંધ હતા અને બુદ્ધિથી પણ અંધ, બરાબર? રિઝલ્ટ અહીંયા આગળ ડિક્લેર થઈ ગયું, તેમ છતાં એમને એવું ના થયું કે ચાલો મારા છોકરાઓને ફોન કરીને કહી દઉં કે ભાઈ તમે હવે યુદ્ધ ના કરશો, પાછા ઘેરાઈ જાવ, નહીં તો મરી જશો, બરાબર? કેમ? કારણ કે ભગવાનની યોજના હતી. બુદ્ધિ યોગ કોણ આપે છે? ભગવાન આપે છે. તો શું કહે છે હવે અર્જુનજીએ ગદગદ કંઠે શું કહે છે કે અર્જુન કહે છે, હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ જ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રતિ અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે, જે યોગ્ય થઈ રહ્યું છે, બરાબર? જે ભગવાનથી ડરે છે, અસુરો છે, પાપીઓ છે, એ તો ભગવાનના આ વિકરાળ રૂપથી ડરે છે અને ડરતા ડરતા એ લોકો એમનાથી દૂર ભાગે છે. પછી હે મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય સ્રષ્ટા છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ન કરે? બરાબર? કેમ? અહીંયા આગળ જેટલા પણ દેવી દેવતાઓ છે, બ્રહ્મા છે, એ બધા જ ભગવાનને નમસ્કાર કરે છે. તો કેમ? કારણ કે તમે જ આદ્ય સ્રષ્ટા છો, આપ જ બધાથી ઉપર છો, તો એ લોકો તમને પ્રણામ કેમ ના કરે? કરવા જ જોઈએ ને. હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણના કારણરૂપ છો તથા આ ભૌતિક જગતથી પરે છો. અહીંયા આગળ અર્જુનજી એમને સ્તુતિ કરી રહ્યા છે, બરાબર? પ્રાર્થનાઓ કરી રહ્યા છે. આપ આદ્ય પરમેશ્વર, સનાતન પુરુષ તથા આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો, આપ જ સર્વજ્ઞેય છો, આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો અને હવે ભૌતિક ગુણોથી પર છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. પછી હવે અર્જુનજીને શું થાય છે? ગિલ્ટી ફીલ થાય છે. શું ગિલ્ટી ફીલ થાય છે? કે અત્યાર સુધી તમે તો આ બધું છો, બરાબર? પરંતુ અત્યાર સુધી આપણે તો મામા ફોઈના છોકરા હતા, બંને મિત્રો હતા, તો આપણે તો કેવી મસ્તી કરતા હતા, હે ને? તો એના અંદર તો મેં તમને મસ્તીમાં કેવા કેવા વર્ડ્સ કીધા. શું કે છે કે આપણે મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા અવિચારી સંબંધોથી બોલાવ્યા છે, કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ થઈને જે કંઈ કર્યું હોય તે મારા માટે કૃપા કરીને ક્ષમા કરો. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે, સાથે સૂતી વખતે, સાથે બેઠા હોઈએ ત્યારે અથવા સાથે જમતી વેળાએ, કોઈક વાર એકલા તો કોઈક વાર ઘણા મિત્રો વચ્ચે આપનો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરીને આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. બરાબર? આપણે પણ જયારે આપણા ફ્રેન્ડ સર્કલ સાથે બેઠા હોય, ફ્રેન્ડ વચ્ચે, હે ત્યારે પણ આપણે અમુક એકબીજાની મસ્તી કરતા હોય, બરાબર? ને આપણે એને આપણા એ લોકોના નામ તો હોય, પણ આપણા માટે તો એનું કંઈક અલગ જ નામ હોય, અલગ નામથી આપણે બોલાવતા હોય. ને તો અહીંયા આગળ અર્જુનજી કહે છે કે હું આ તમારી આ વાળી મહિમાથી અજાણ હતો, એટલે મેં તમને આ બધા નામથી સંબોધ્યા, તો તમે મને માફ કરો, બરાબર? હવે ભગવાન પણ કેમ આવું કરે છે? એક તો અહીંયા આગળ એમના ભક્તો જે છે એમને યોગ માયામાં મૂકે છે. કેમ? કારણ કે ભગવાનને પણ લીલાઓ કરવાની હોય છે. જો એમને યોગ માયામાં ના મૂકે તો આ લીલાઓ થાય ના થાય, બરાબર? ને ભગવાન અહીંયા ગાડી કૃષ્ણ અવતારે અહીંયા આવે છે ત્યારે એમને બ્રજના અંદર, હે ને, પછી યશોદા માતાના અંદર, તો એમને એ પ્રેમની ઈચ્છા હોય છે, પ્રેમ લેવા માટે, લીલાઓ કરવા માટે ભગવાન આ બધાને કરે છે. જો એમને એ યોગ માયામાં ના મૂકે તો પછી કોઈ એમને ભગવાન તરીકે એવી રીતે પ્રેમના અંદર એવું આદાન પ્રદાન થાય ના થાય, બરાબર? ગોપ બાળો હતા, તે ગોપ બાળો શું કરતા હતા? એમનું એઠું ખવડાવે, બરાબર ને? એને ગમે એમની સાથે મસ્તી કરે, ભગવાનની સાથે યુદ્ધ કરે, એવું કે ચલ ચલ કૃષ્ણ, તારા બસનું તો નથી, બરાબર? તો મારી સાથે યુદ્ધ કર. તું આમ તો ખાલી કે કરે છે કે મેં આ અસુરોને મારી, આ અસુરોને માર્યા, તું મારી સાથે યુદ્ધ કર, તો મારી સાથે ક્યારેય નહીં જીતી શકે, બરાબર? એમની સાથે જે ગોપ બાળો હતા એમની સાથે એવી રીતે યુદ્ધ કરતા, અને ભગવાન કૃષ્ણ એમનાથી હારતા પણ ખરા,
બરાબર ને? તો આ બધી જે લીલાઓ છે, આ જે પ્રેમના સંબંધો છે, આદાન પ્રદાન છે, એ ભગવાન જો એ લોકોને યોગ માયામાં ના મૂકે તો એ બધું ના થાય. કેમ? કારણ કે એમને ખબર છે કે ભગવાન કૃષ્ણ છે, જે સ્વામી છે, તો સ્વામી સાથે આવી લીલાઓ કેવી રીતે કોઈ કરી શકે? બરાબર? એટલા માટે યોગ માયામાં મૂકે છે. એટલા માટે અહીંયા અર્જુનજીને પણ ભગવાન શું કરે છે? યોગ માયામાં મૂકે છે. અને યોગ માયાના અંદર હોવાથી શું કહેવાય, એમની સાથે આ બધી વસ્તુ, ત્યારે અચાનક હવે અર્જુનજી જે છે, યોગ માયાનો પડદો જયારે હટ્યો, બરાબર, આ બધું વસ્તુ જયારે જોઉં ત્યારે થોડીક વાર માટે ભગવાન હટાવી લે પડદો, પાછો આવી દે, પાછો હટાવી લે, ત્યારે એમને એવું થાય કે મેં ભગવાન સાથે આવું કર્યું, મને ક્ષમા કરી દો. બરાબર? તો એ અર્જુનજી શા માટે માફી માંગે છે એનું ડિસ્કશન આપણે કર્યું. હવે અહીંયા આગળ છે કે મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન એ ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, હે જગદાધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપના પુનઃ દર્શન આપો. અહીંયા આગળ આપણે અર્જુનજીને આભાર વ્યક્ત કરવો જોઈએ. બરાબર? કેમ આભાર વ્યક્ત કરવો જોઈએ? કારણ કે એમને પહેલા તો વિશ્વરૂપ દર્શન કરવા માટે એમને વિશ્વરૂપ દર્શન બતાવવા માટે ભગવાનને રિક્વેસ્ટ કરી, જેનાથી આપણે એ કરી શકીએ. અને હવે ભગવાનનું કયું? ભગવત સ્વરૂપના દર્શન કરવા માટે માંગે છે. ભગવત સ્વરૂપ કયું છે? ભગવાનનું ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ. બરાબર ને? તો અહીંયા આગળ એમની દર્શન માટે એમને એવું રિક્વેસ્ટ કરે છે કે હવે મને ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવો. તો હે વિશ્વરૂપ, હે હજાર ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું, કે જેમાં ગદા અને મસ્તકે મુકુટ અને આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા તથા પદ્મ ધારણ કરો છો, તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. તો અહીંયા ઘડી 3 સ્વરૂપના દર્શન થાય. એક વિરાટ સ્વરૂપ, બીજું છે ચતુર્ભુજ સ્વરૂપ, અને છેલ્લે દ્વિભુજ સ્વરૂપની પણ અહીંયા ગાડી એ માંગ કરશે. હવે કે છે કે હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. કોણ કે છે? ભગવાન કે છે. બરાબર ને? કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, કે ન તો યજ્ઞ કરવાથી, કે ન તો દાનથી, કે સત્કર્મ કરવાથી, અથવા ન તો કઠોર તપ કરવાથી પણ થઈ શકે છે. બરાબર? કયું સ્વરૂપ? ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ. હે ને? કે જેના અંદર શું કહેવાય, આ બધું કોઈના માટે પણ ઘણા બધા મહાન જે ભક્તો હોય ને એના માટે પણ આ નથી. બરાબર? તું મારા આ ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. હે મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થા. હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. કયું? દ્વિભુજ સ્વરૂપ. શાંત મનથી ગમતું ભક્તોને ગમતું ભગવાનનું કયું સ્વરૂપ છે? બરાબર? તો ત્રિભંગ, મુરલી મનોહર, શ્યામ સુંદર, દ્વિભુજ સ્વરૂપ ભગવાનનું. તો સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યા. બરાબર? ભક્તોને શેનાથી ઉત્સાહ મળે છે? ભગવાનના આ દ્વિભુજ સ્વરૂપનું દર્શન કરવાથી. તો અહીં આગળ જે સંજય જે છે એ સ્પષ્ટ કરી શું સ્પષ્ટ કરે છે? કે જે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. બરાબર? એમાંથી જે નારાયણની તમે પૂજા કરો છો, કે જેના માટે લોકો યોગ કરે છે, હઠ યોગ કરે છે, ને આ બધું કરે છે, એ જ જે નારાયણ છે, નારાયણ પણ કૃષ્ણ છે. અને એનાથી પણ વિશેષ, જેનાથી બધું સર્જન થાય છે અને વિનાશ થાય છે, એવું ભગવાનનું વિરાટ સ્વરૂપ પણ કોણ છે? ભગવાન કૃષ્ણ છે. બરાબર? તો અહીંયા જે સંજયજી છે ધૃતરાષ્ટ્રને કહેવા માંગે છે. પછી જયારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું, ત્યારે તેને કહ્યું, હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું અને મારી મૂળ પ્રકૃતિ મેં પુનઃ પ્રાપ્ત કરી છે. બરાબર? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા રહે છે. બરાબર? ભગવાનનું દ્વિભુજ સ્વરૂપ જે છે એ ઘણું સુંદર છે. હે ને? અને કેવું છે? દુર્લભ છે. ઘણું દુર્લભ. દેવો માટે પણ દુર્લભ છે. શિવજી જયારે ભગવાનનું ત્યાં અવતરણ થયું ત્યારે શિવજી પણ જાય છે ને? બરાબર? ગોપેશ્વર મહાદેવ આપણે અત્યારે પણ વૃંદાવનના અંદર જાય છે, ગોપી બનીને ત્યાં જાય છે. બરાબર ને? સાધુનો વેશ ધરીને ત્યાં આગળ જાય છે. તો આપણે એ જોઈ શકીએ છીએ કે દેવતાઓ પણ છે એ પણ ભગવાનના આ રૂપને જોવા માટે લાલાયિત છે. તો એ કેવું છે? અત્યંત સુંદર અને ભક્તોને મનગમતું છે, જેનાથી ભક્તોને શાંતિ મળે છે. તો હું વિશ્વરૂપાને કેવી રીતે જોઈ શકું? બરાબર? તો હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. બીજો કોઈ જ રસ્તો નથી. ઇવન દેવો માટે પણ દુર્લભ છે.
દેવો પણ ભગવાનની ભક્તિ કરી શકતા નથી. માત્ર અહીંયા પૃથ્વીલોક ઉપર જ આપણે જ ખાલી મનુષ્ય જાતિના અંદર જ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ અને ભગવાનનું આ જે મૂળ સ્વરૂપ છે એને આપણે જોઈ શકીએ છીએ ને એમની આપણે ભક્તિ અને દર્શન કરી શકીએ છીએ. બાકી દેવતાઓ માટે પણ કેવું છે? દુર્લભ છે. બરાબર. તો અનન્ય ભક્તિ દ્વારા અનન્ય ભક્તિ કરીશું. અનન્ય ભક્તિ કોણ કરી શકે? જેનો જન્મ મનુષ્યમાં થયો હોય તે જ અનન્ય ભક્તિ કરે. અને આનાથી વિશેષ ભગવાન એના ઉપર કૃપા કરે અને એનાથી વિશેષ કે જેને આચાર્યો પાસેથી આ જ્ઞાન મળ્યું હોય. તો વિચારો કે અહીંયા આગળ જેટલા પણ બેઠા છે ઘણા બધા ભક્તો છે એ બધા કેટલા લકી છે. બરાબર. કે જેને આચાર્ય દ્વારા મળેલું જ્ઞાન અત્યારે પ્રાપ્ત થઈ રહ્યું છે. ઓરિજિનલ જે જ્ઞેય તત્વ જે ભગવાન છે એ વસ્તુની ખબર પડી રહી છે. અને તો આપણે બહુ લકી છે કે આપણને આ વસ્તુ ખબર પડી રહી છે. ભલે આ જન્મમાં નહીં, કેટલા જન્મ પછી આપણે જયારે ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે જોડાઈશું તો એક ને એક દિવસ ભગવાન આપણને એમનું આ સ્વરૂપ બતાવશે, અવશ્ય બતાવશે. અને કહે છે કે અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. માત્ર ને માત્ર ભક્તિ દ્વારા જ ભગવાનને પ્રાપ્ત કરી શકાય છે. બાકી આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી. બરાબર. તો હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. ભગવાન દરેક અધ્યાયના અંદર લાસ્ટ કન્ક્લુઝન આપે છે. શું આપે છે? કે આપણા જીવનનો ધ્યેય આપણને બતાવે છે અને ધ્યેય કેવી રીતે પ્રાપ્ત કરવાનો છે એ બતાવે છે. અને એ ધ્યેય એટલે શું? કે આપણે ભક્તિ કરવાની છે. તો દરેક ચેપ્ટરના અંદર ભગવદ્ ગીતામાં છેલ્લે ભગવાન કન્ક્લુઝન આપે છે કે તારે ભક્તિ કરવાની છે ભાઈ. ભક્તિ સિવાય તને કશું જ પ્રાપ્ત થવાનું નથી. બરાબર. તો અહીંયા કહે છે કે સકામ કર્મ, માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને. બરાબર. આપણે બીજા કોઈ જ રસ્તે જવાનું નથી. આપણે પેલા દિવસે જે સીડી જોઈ હતી, બરાબર, એ સીડીમાં આપણે જવાનું નથી. આપણે તો ડાયરેક્ટ રોપવે, બરાબર, રોપવેમાં જઈને ક્યાં? ભક્તિ યોગ ઉપર આપણે પહોંચવાનું છે. બાકી તો બીજી બધી જગ્યાએથી આપણાથી શું કહે ફંટાઈ જવાના ચાન્સીસ ઘણા બધા છે. બરાબર. તો આપણે ત્યાં જવાનું નથી. આપણે ડાયરેક્ટ રોપવે પકડવાની, ફટાફટ ઉપર જવાનું છે. તો એ જ રીતે આપણે અહીંયા આગળ અધ્યાય 11 પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. શ્રીલ ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare રામ Rama, હરે Rama રામ Rama, હરે Hare રામ Hare. રામ. રામ રામ